તાલુકાની દેવી આઈ કેસરી પરાય મરી દેવિયા બાપ રામજી હેમરાજની દેવી અરે એ દોઢ વસ્તી છે દોઢ વસ્તી મારી પાવાની દેવી મારા બાપ આઈ પરદેશની ઘડીઓ માથે પડ્યા છે પણ બેટા મારી વસ્તીની જો માયા મેળવી હા બાર બાર વરના લીમડા ઉપાડવાનો સમય આવ્યો આમાં પણ જે તો મને વિચાર કરે વિદ્વાન અમારી હકદડી આ કારણ કે માં આ તો મારી નાઈટ નો ભાવ છે નાઈટ નો ભાવ કેવો તમે કીધું છે ને પાસે રનાજ તો હોમ ઘરે મળી દઈએ આયા કોઈ પેટ ભરવા હાટું નકરા નથી આયા મારા બાપ હામણદાસ ની દેવી મારા બાપ દોહાની દેવી મારા બાપ તરસીડા ઈસી દેવી મળી આમ જો આ તો બાલુડા છે બાલુડા મળી મરી નાચનો ટપોરો મરી નાચનો ये दुध मलनी दीवी मरी पावानी
ત્રણની જગ્યા માથે નબળું પાણી છે અને કદાચ મારી વસ્તીનું જો નબળું પાણી જો રેઠું અને મારી નાય એક ફેરે બોલાવે અને બેટા જો સહસ્ત્ર ફેરે મારી નાય જો જવાબ ન દઉં ને એ બધી મને પાવાની દીવીને મને બાપ દુશ્મનની દીવીને મને ખોટ લાગી જાય ભાઈ દીવીને મને ખોટ લાગી જાય ભાઈ બડો નિહાકો નાખવા દીધી મારી આ સમયે તો ટપોરો મરાય અહીંયા મારી નાચ તને બોલાવે મારી બાવાની દેવી મારા બાપ દુશ્મનની દેવી અને કદાચ બેઠા જો મારી નાચ બોલાવણેથી જો વેગરી જાવ ને તું મને પાવાની દેવી મને ખોજ પડી જાય હો કોઈ લાગ્યો લાગ માને અને મને પારક કરીને મને ટપોરો મારી મને બાપ લગરાગી દીવીને અને મારી મસ્તીમાં કોઈ હેરું માને કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે અને બેટા જો ધરોલ નો તો સીમાડો ટપવા દઉં ને તેથી મને પારક કરીને મને ખોજ લાગી જાય ભાઈ મને ખોજ લાગી જાય ભાઈ વાહ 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 જીવાના ધીંગાની હેલો અરે મારા બાપ જીવા માથે મલીના એ સેતીને ઘા કર્યો મારા બાપ જીવાનું ધરતી મસ્તક જુદું થયું ધણની માલિપાથી લોહીની શેડું અને મસ્તક પડી તો ની મસ્તક આંખની માલિપાથી દાળ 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 આહુડા પણ અહીંયા અંતિયાર વનવગડાની માલિપા આવ્યા કો વા ખડા સંદર્ભા ખડી વસવેલી ધીમી જમતી બાપનો દીકરો ભાઈ તો રાહ જોઈને બેઠો હતો અને સીમાડે ખબર નથી મારા બાપ જીવા માથે આવી વેરા પડી તઈ મારા બાપ જીવાએ પોકાર કર્યો કે મારી પાવની દીવી ક્યાં છે હાથમાં ખાંડું લઈ આવી યુધી ખમા જીવલા તરાજી ખમા મારી વસ્તી માથે કોકની વહની વેળા પડે પણ મને બાપ જીવાની જીવી મને ટપોરો મારે અને મારી વસ્તીને સાંભળે
બગીચો બનાવ્યો મને આજ કલાડિયા કુંડના 52 ગામડા રસાવી દીધા હો અને કદાચ મારો બગીચો રીલ જો રેઠો મેલું અને મારા બગીચાના ફૂલડા અમારી સો ઘડીયું જોલો લેતી નહીં સો ઘડીયું જોલો નહીં યુભી લેતી નહીં રે મારી વસ્તી શું કપૂરા મારો સમજ જીવ લીધી અને મારી વસ્તી કદા કંતરથી હાથ કરે આમળે આમળે સુધળિયા મલિયા રી ભાઈ ક્યાં સુધળિયા થોડે થોડે પડે વપકડી સહન કરે શરીર હે મારા બાપ પાલવની દેવી મળે પેલા માણસો જેને દેવી હાટુ મરીના દેવી હાટુ રતિ બોવા મરવા તૈયાર થઈ ગયા હવા હવા વાદી લાવે જેથી વાત માંડ્યો એલા પાલવ કા તો દેવી બતાય કાતો સદરવા સાફ કા મસીલી અમને વાદીડા આપી દે તો મારા બાપ પાલવે વિચાર કર્યો કે વાદીડા ત્યાં લગી આ ખોડિયાની માલીમાં જીવડો છે મારા હાથેથી તો મારી દીવીની મસીલી નું આપો પણ એવા સમયની અંદર મારા બાપ પાલવે દીવીને નહીં કીધું મળી મને શિરવા દીવી મને શિરવા मेरी हक बड़ी मेरी जगह बड़ी अरे पलव हवा हवा वादी ने वाद माइंडो से પણ જો આવાદી નો વાત જો પૂરો પડવા દઉં मेरी गुड पार करना ગીરની દીવી મનમાં પાર કરી મરીના કદાચ જો મરણિયા તરાવના કાંઠે જો હવા હવા વાદી લાવના જો પથ્થરના પારિયા નો કરું ને એ બધી મને પાલવાની દીવીને મને પાર કરીને મને ખોઈ ગઈ જાય હો પણ જેની ઘડીએ જલ દીવા બળે બળે રોયાની વાસના જય હો मेरा बाप कलिया भगनी
ખરો મિત્રો એક દી મારા બાપ કલિયાનું કોઈ નતું ઠેક આમ ગીરની જગ્યામાંથી ભાઈ બેન બે 10-12 વર્ષની ઉંમર રાત પડે અહીંયા રોકાઈ જાય દી ઉગે એટલે હાલી નીકળે હાલતા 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 ખાન કોટડાના સીમાલે ખાન કોટડાના સીમાલે બે ભાઈ બોલ બેઠા હતા 10-12 વર્ષની ઉંમર બનાવ્યો બેનો કામ ખાન કોટડાની જગ્યામાંથી મારા બાપ મુરવા કડવાની ધીમી જમવા ઉતરી હતી માણાને કોઈને ખબર નથી પણ મારી પાવાની દેવી જોતી હતી લિયાવો સીમાડે મરો કલિયો રોવે મરો કલિયો યાગુડા અરે એમ દુબરી વસ્તી કોકની રોતી હોય માથી વેળા આવે પણ બેટા કદાચ મારી વસ્તીની આંખમાં આહુડું પડે અને જો કલિયા ભગીરીની દેવી જો આવી નો ભીનો રોને તેની મને પાવાની દેવીને મને ખોજ લાગી હે મારી ના હા મળે ખાન કોટડાની જગ્યામાંથી ઇન્દિના સમય બોલી છો હું પાવાની દેવી હું સૌદણી મેરડી સીધુડી મેરડી કદાચ જાગતું મહાણી હોય અને મારું 84 કુળનું 100 મહિનાનું સોરું કદાચ ભૂઈ જાય પોપટને મારવા પડી રાણા તું રમતું મે ધરને ખાંડા કે નાખે મરી બેકાર કારણ વીરવાસરા જહો